અમુક છોકરીઓ બેવફા થઈ જાય છે, પરંતુ મા બાપની ઇજ્જત માટે. સપના નામ હતું એનું, હકીકત દેખાડીને જતી રહી. કહાની તો મારી પણ જોરદાર હતી, પણ સાચું કહું તો એક બેવફાના લીધે જ અધૂરી રહી ગઈ. ખુદથી વધારે ભરોસો કર્યો હતો મેં તારો, અને તે એ જ મારો ભરોસો તોડી નાખ્યો. જ્યારે પણ પ્રેમનું નામ સાંભળતા હશો ને, શરમ તો તમને આવતી જ હશે. થોડો સમય ગયા પછી ખબર પડી કે જે થયું એ સારું જ થયું છે. બહુ સમજદાર હતો હું, પણ અફસોસ કે તોય હું તને ન સમજી શક્યો. જે મરી ચૂકી છે કોઈ બીજા પર, હું આજે પણ જીવી રહ્યો છું ફક્ત એના માટે. બીજા કોઈનો નહીં, માત્ર તારો છું. એના એ જૂઠા શબ્દો પણ કેવા ગજબના હતા. લોકો આપણને ઇગ્નોર કરવા લાગ્યા. કેવી વાતો કરતા હતા પ્રેમની. આજે જે બદલાઈ ગયા છે. બેવફા કોઈ તને કહી જાય, મુझને એ સ્વીકાર નથી. જાણું છું તારી બધી મજબૂરીને. ફક્ત એકવાર મને કહી દે, એકવાર મને કહી દે યાર કે તને પ્યાર નથી. 3 વર્ષના પ્રેમ પછી એને યાદ આવ્યું કે ઘરના લોકો ખૂબ કડક છે તો માનવાના નથી. અમારી સાથે બેવફાઈ કોણ કરે? અમે તો પ્રેમ જ બેવફા સાથે કર્યો હતો. એ પરિંદાને કેદ રાખવાનો કોઈ મતલબ નથી સાહેબ, જે આપણા દિલમાં રહીને પણ બીજાઓ સાથે ઉડવાના ખ્વાબ જોતા હોય, કે જે આપણા સાથે રહીને પણ બીજાઓ સાથે ઉડવાના ખ્વાબ જોતા હોય. એ તો હવે કોઈ બીજાનો થઈ ચૂક્યો છે. સારું રહેશે કે હું પણ મારે રસ્તે જતી રહું. બહાર તો તારા પ્રેમથી હમણાં નીકળી જાત, પણ તારા જેવી અમારી જાત નથી. પ્રેમને પણ પોતાની જાત પર કેટલો અફસોસ થતો હશે. માણસ વિશ્વાસ તોડીને જ્યારે પ્રેમને બદનામ કરતો હશે,